તો મિત્રો આપણે જે ફોનની રાહ જોતા હતા એટલે કે જીઓ ફોન 5Gની હાલમાં જેના માટે મોટા સમાચાર આવી રહ્યા છે કે આ ફોન ઇન્ડિયામાં વેચાવાના શરૂ થવાના છે। તો આ વિડીયોની અંદર તમને એની જાણકારી મળી જશે કે આ ફોન ઇન્ડિયામાં કઈ તારીખથી વેચાવાના શરૂ થવાના છે, આ ફોનની અંદર કયા કયા નવા ફીચર્સ જોવા મળવાના છે, આ ફોન તમને કેટલા રૂપિયા સુધીમાં મળી શકવાનો છે, એ બધી જ જાણકારી તમને આ વિડીયોની અંદર મળી જશે। તો વિડીયો શરૂ કરીએ। તો મિત્રો સૌથી પહેલાં વાત કરીએ કે આ ફોનની રિલીઝ ડેટ કઈ છે। તો મિત્રો આ ફોન 10 સપ્ટેમ્બરથી એટલે કે ગણેશ ચતુર્થીના દિવસે જ આ ફોનનું વેચાણ શરૂ થવાનું છે। મુકેશ અંબાણીએ એમ પણ કહ્યું છે કે દેશને 2Gથી મુક્ત અને 5G યુક્ત બનાવવાનું અમારું લક્ષ્ય છે। તો ગુજરાતી માટે આ ગૌરવની વાત છે। તો જો તમે પણ ગુજરાતી હોય તો વિડીયોને લાઈક કરજો। તો હવે વાત કરીએ આ ફોનમાં કયા કયા ફીચર્સ મળવાના છે। તો તમે જોઈ શકો છો મિત્રો કે આ ફોનની અંદર મોટી સ્ક્રીન મળશે 1366x768 એટલે કે આપણા એન્ડ્રોઈડ ફોનના જેવો જ હશે મિત્રો। તો હવે વાત કરીએ કે આમાં કેટલા GB રેમ હશે અને કેટલા GB ઇન્ટરનલ હશે। તો મિત્રો તમે જોઈ શકો છો કે 2GB રેમ અને 32GB ઇન્ટરનલનો તમને ઓપ્શન્સ મળવાનો છે। આની અંદર કનેક્ટિવિટી માટે એમાં HDMI પોર્ટ, ડ્યુઅલ બેન્ડ વાઈફાઈ અને બ્લૂટૂથ પણ મળવાનું છે। સારા સાઉન્ડ માટે એમાં ક્વાલકોમ ઓડિયો ચિપ પણ તમને મળવાની છે મિત્રો, એટલે આપણા માટે સારામાં સારો ફોન કહી શકાય। તો હવે વાત કરીએ આ ફોનની પ્રાઇઝની। તો અત્યાર સુધી કેટલાક યુટ્યુબરોએ આના પર વિડીયો બનાવી દીધા છે કે આ ફોનની પ્રાઇઝ 2500 રૂપિયા સુધી હોઈ શકે છે, પરંતુ હાલમાં કંઈ સ્પષ્ટ નથી। પરંતુ હું તમને એટલું તો કહી શકું છું કે આ ફોન તમને 5000થી નીચે જ તમને મળવાનો જ છે મિત્રો। અને જો આ વાત સાચી નીકળે કે આ ફોનની કિંમત 2500 રૂપિયા હોય તો આપણા માટે સારામાં સારી વાત કહી શકાય, કારણ કે અત્યારે તમે બીજો સ્માર્ટફોન લેવા જશો તો તમને 10,000 કે 10,000થી વધુની કિંમતમાં મળશે, પરંતુ આ ફોન તમને 2500થી જો 5000ની વચ્ચે પણ હોય તો પણ સારામાં સારું કહેવાય। તો મિત્રો જીઓ અને ગૂગલની પાર્ટનરશિપમાં આ સ્માર્ટફોનની જાહેરાત કરવામાં આવી છે। નવો સ્માર્ટફોન જીઓ અને ગૂગલના ફીચર્સ અને એપ્સની સાથે લેન્સ હશે। એન્ડ્રોઈડ બેઝડ આ સ્માર્ટફોનની ઓપરેટિંગ સિસ્ટમ જીઓ અને ગૂગલે મળીને તૈયાર કરી છે। મુકેશ અંબાણીએ વધુમાં એ પણ જણાવ્યું કે આ નવો સ્માર્ટફોન સામાન્ય માણસના બજેટને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યો છે। તો મિત્રો તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ગુજરાતીમાં જ આવા વિડીયો જોવા માટે મારી ચેનલને હાલમાં જ સબસ્ક્રાઈબ કરજો।